હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બિલકુલ બજાર જેવો જ અમેરિકન ફ્રૂટ એન્ડ નટ આઈસ્ક્રીમ ઘરે બનાવીશું. ખાવામાં આ આઈસ્ક્રીમ બાકી બધા જ આઈસ્ક્રીમ કરતાં ખૂબ જ ડિફરન્ટ સ્વાદનો લાગે છે અને એને ઘરે બનાવવો પણ ખૂબ જ સરળ છે. આજે હું તમને કન્ડેન્સ મિલ્ક, GMS કે CMC પાવડરનો યુઝ કર્યા વગર આ ટેસ્ટી ફ્રૂટ એન્ડ નટ આઈસ્ક્રીમ ઘરે બનાવવાનું શીખવાડીશ, જેને જો તમે એકવાર આ રીતે ઘરે બનાવી લેશો તો હંમેશા આ જ ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવીને ખાવાનું પસંદ કરશો. આ એટલો ટેસ્ટી અને ક્રીમી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક સોસપેન લઈ લઈશું. એની અંદર આપણે 3/4 કપ એટલે કે 150 ml જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે. એ પછી એમાં આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 65 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન આપણે એમાં મિલ્ક પાવડર ઉમેરીશું. આનાથી આઈસ્ક્રીમ એકદમ ક્રીમી બને છે. જો તમારે મિલ્ક પાવડર સ્કીપ કરવો હોય તો કરી શકો છો. 1 ટેબલ સ્પૂન એમાં આપણે કોર્નફ્લોર ઉમેરીશું અને એક વિસ્કરની મદદથી હવે આપણે સરસ એને મિક્સ કરી લઈશું, જેથી એમાં બિલકુલ પણ ગાંઠ ના રહે. દૂધ જે છે અહીંયા મેં રૂમ ટેમ્પરેચરનું લીધું છે. તો બરાબર મિક્સ થઈ જાય પછી આ વાસણને આપણે ગેસ પર મૂકી દઈશું અને સતત ધીમા તાપે આપણે 2 થી 3 મિનિટ માટે એને હલાવતું રહેવાનું છે વિસ્કરથી. જો તમે એને કન્ટિન્યુઅસ નહીં હલાવો તો એની અંદર ગાંઠ પડી જશે. 3 મિનિટ કન્ટિન્યુઅસ હલાવ્યા પછી તમે જોશો તો જે ખાંડ છે એ પણ ઓગળી ગઈ હશે અને આ મિશ્રણ જે છે સરસ ગાઢું પણ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને ટોટલી ઠંડુ થવા દઈશું. જ્યાં સુધીમાં આપણું મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે એક બાઉલમાં 1 કપ એટલે કે ગ્રામમાં 150 ગ્રામ વ્હિપિંગ ક્રીમ લઈ લઈશું. વ્હિપિંગ ક્રીમ એકદમ ઠંડી હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે એને એક ઇલેક્ટ્રિક હેન્ડ બીટરની મદદથી 2 થી 3 મિનિટ માટે ફેંટી લઈએ. 2 થી 3 મિનિટ ફેંટી લીધા પછી તમે જોઈ શકો છો કે આપણી જે ક્રીમ છે સોફ્ટ પીક ફોર્મમાં આવી ગઈ છે, એટલે કે થોડી ગાઢી થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે જે દૂધવાળું મિશ્રણ હતું એ એડ કરી દઈએ. આ જે મિશ્રણ છે ટોટલી પંખા નીચે ઠંડુ કર્યા પછી રૂમ ટેમ્પરેચર પર આવે પછી જ યુઝ કરવાનું છે. ગરમ ગરમ મિશ્રણ યુઝ નથી કરવાનું. હવે ફરીથી આપણે 1 મિનિટ માટે એને વિસ્કરથી ફેંટી લઈએ, જેથી બધું જ બરાબર મિક્સ થઈ જાય. સરસ મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર બધા નટ્સ ઉમેરીશું, જેની અંદર મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી બદામ, 1 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા કાજુ, 1 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા અંજીર, 1 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા પિસ્તા, 2 ટેબલ સ્પૂન જેટલી મિક્સ કલરની જેલી ચોકલેટ મેં ઝીણી સમારીને લીધી છે, 1 ટેબલ સ્પૂન ચોકો ચિપ્સ અને 1 ટેબલ સ્પૂન અખરોટ લીધા છે. આ બધી જ વસ્તુ આપણે એમાં એડ કરી દઈએ. આ બધી જ વસ્તુની જે ક્વોન્ટિટી મેં બતાવી છે એટલી જ લેવી, નહીં તો જો તમે વધારે એડ કરી દેશો તો આઈસ્ક્રીમ ખાતી વખતે મોઢામાં નટ્સ જ આવતા રહેશે. તો હવે એની અંદર હું 1 ચમચી જેટલું આઈસ્ક્રીમ એસેન્સ એડ કરું છું. જો તમારી પાસે આઈસ્ક્રીમ એસેન્સ ના હોય તો તમે મિક્સ ફ્રૂટ એસેન્સનો પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે બ્લેન્ડરનો યુઝ નથી કરવાનો, સ્પેચ્યુલાથી જ બરાબર એને મિક્સ કરી લેવાનું છે. તો આ આપણું અમેરિકન ફ્રૂટ એન્ડ નટ આઈસ્ક્રીમનું મિશ્રણ બનીને તૈયાર છે. એને આપણે એક પ્લાસ્ટિકના કન્ટેનરમાં એડ કરી દઈએ. સરસ આપણે સ્પેચ્યુલાની મદદથી ઇવનલી એને સ્પ્રેડ કરી લઈશું અને ડબ્બાને જ આપણે હાથમાં લઈને થોડો ટેપ કરી લઈએ, જેથી બધું જે મિશ્રણ છે ઇવનલી સ્પ્રેડ થઈ જાય. હવે ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે થોડા ઝીણા સમારેલા પિસ્તા અને થોડી કલરફુલ જેલી ચોકલેટ એડ કરી દઈશું આ રીતે. અને આ ડબ્બાને હવે આપણે ફ્રીઝરમાં 7 થી 8 કલાક માટે જામવા માટે મૂકી દેવાનો છે. 7 થી 8 કલાક પછી આપણો જે આઈસ્ક્રીમ છે સરસ સેટ થઈ ગયો છે. તો સ્કૂપરની મદદથી આપણે એને સ્કૂપ કરી લઈએ. ખાવામાં આ આઈસ્ક્રીમ બિલકુલ બજાર જેવો જ ક્રીમી અને ટેસ્ટી લાગે છે. જો પહેલાં તમે ક્યારેય આ આઈસ્ક્રીમ આ રીતે ઘરે ના બનાવ્યો હોય તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. બાળકોથી લઈને મોટા દરેકને આઈસ્ક્રીમ ખૂબ જ પસંદ આવશે. અને આનાથી પહેલાં પણ મેં 8 થી 9 જાતના આઈસ્ક્રીમની રેસીપી પહેલાં ચેનલ પર શેર કરેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ બધાની હું લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ આઈસ્ક્રીમની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.